સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજથી શરૂ થતા દીપાવલીના પર્વની પાવન શુભકામના. આજે દિવાળીના પર્વ નિમિત્તનો વિશેષ ગર્ભ સંવાદ કરીએ. ગર્ભ સંવાદ માટે તમને અનુકૂળ હોય એવા સ્થાન ઉપર બેસી જાઓ. આંખો બંધ, બંને હાથ પેટ ઉપર રાખો. લાંબા ઊંડા શ્વાસ સાથે તમારા મનને શાંત કરવાનો પ્રયત્ન કરો. દરેક શ્વાસને નાભી સુધી, ગર્ભસ્થ બાળક સુધી પહોંચાડો. શ્વાસની સાથે સકારાત્મકતા અંદર આવી રહી છે, ઉચ્છ્વાસ સાથે નકારાત્મકતા બહાર નીકળી રહી છે એવો ભાવ કરો. તો ચાલો શરૂ કરીએ આજનો સંવાદ. મારા વહાલા બાળક, આજથી દિવાળીનું પાવન પર્વ શરૂ થઈ રહ્યું છે અને પહેલો દિવસ એટલે વાઘ બારસનો તહેવાર. વાઘ બારસ ખરેખર અપભ્રંશ થયેલું નામ છે. સાચું નામ વાક બારસ એટલે કે વાણી, વાચાની દેવી માં સરસ્વતીની પૂજા કરવાનો દિવસ છે. બેટા, માં સરસ્વતી એટલે જ્ઞાન, કલા, ભાષા, રચનાત્મકતાની દેવી. આજના દિવસે એમની પૂજા દ્વારા આપણે માં સરસ્વતીના આશીર્વાદ મેળવી અને તારા જીવનની અંદર જ્ઞાન, કલાનો, ભાષાનો, વાણીનો સતત વિકાસ થતો રહે એવી પ્રાર્થના કરી. વાઘ બારસનું બીજું નામ ગોવત્સ દ્વાદશી પણ છે. આજના દિવસે ગાયનું પણ પૂજન થાય છે. ગાય એટલે આ ધરતી ઉપરનું પરમપિતા પરમાત્માનું સ્થૂળ સ્વરૂપ એવું કહી શકીએ. શાસ્ત્ર પ્રમાણે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે એમાં પૂનમને દિવસે, જેને આપણે શરદ પૂર્ણિમા કહીએ છીએ, ત્યારે ચંદ્રમાનો પ્રાદુર્ભાવ થયો હતો અને આ વાક બારસને દિવસે કામધેનુ ગાય પ્રગટ થઈ હતી, જેના રૂવાડે રૂવાડે દેવતાઓનો વાસ છે, જેના શરીરની અંદર 33 કોટી દેવતાઓનો વાસ છે. એ માં કામધેનુ, માં ગૌ માતાને આજે આપણે યાદ કરીશું, એની પૂજા કરીશું. હું તને આજે દિવાળીના બીજા તહેવારોના મહત્વ વિશે પણ ટૂંકમાં કરી દઉં. ગૌવત્સ દ્વાદશી કે વાઘ બારસના બીજા દિવસે ધનતેરસનો તહેવાર આવે છે. ધનતેરસ એટલે માતા લક્ષ્મીનું ધન સ્વરૂપના પૂજન કરવાનો દિવસ. આ ધનતેરસની સાથે ભગવાન ધન્વંતરીનો પણ પ્રાગટ્ય થયું હતું, એટલે ધનતેરસને દિવસે ભગવાન ધન્વંતરીની પણ પૂજા થાય છે અને માં લક્ષ્મીની પણ પૂજા થાય છે. ત્યાર પછીનો દિવસ એટલે નરક ચતુર્દશી અથવા કાળી ચૌદસના નામે ઓળખાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુર નામના અતિ ભયાનક અને આતતાયી, આતંકી એવા રાક્ષસનો વધ કર્યો હતો અને એના કબજામાં રહેલ કેટલી બધી સ્ત્રીઓને એના ગુલામીમાંથી મુક્તિ અપાવી હતી. એની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. અને મહત્વનો દિવસ આવી પહોંચે છે દિવાળી. દિવાળી એટલે દીપોનો તહેવાર. અને આ દિવસ શું કામ પ્રગટાવવામાં આવે છે ખબર છે બેટા? તે દિવસે 14 વર્ષના વનવાસને અંતે ભગવાન રામ પાછા આવ્યા હતા. તો આ 14 વર્ષના વનવાસનું સમાપન દીપાવલીના તહેવાર સાથે થાય છે. અયોધ્યાવાસી સહિત સમગ્ર ભારતની અંદર ભગવાન રામના પાછા આવવાના સ્વાગતના આનંદના અતિરેકમાં દીવા પ્રગટાવીને આખી અંધારી રાતને જગમગાવવામાં આવી. તેથી એને દિવાળી કહેવામાં આવે છે. આ દિવસની યાદમાં આજે પણ આપણે દીવા પ્રગટાવીએ છીએ. ગુજરાતી મહિના
પ્રમાણે ગુજરાતી કેલેન્ડર પ્રમાણે દિવાળી એટલે વર્ષનો છેલ્લો દિવસ. આપણે જેમ નવા વર્ષને ધામધૂમથી આવકારીએ તો એ રીતે છેલ્લા દિવસને પણ પ્રેમથી ધામધૂમથી વિદાય આપવી એ પણ દિવાળીનું જ એક મહત્વ છે. તો આ દિવાળીની તને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ. ત્યાર પછી નો દિવસ એ સમગ્ર ભારતની અંદર ગોવર્ધન પૂજા અને અન્નકોટ ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ આપણા ગુજરાતની અંદર આપણું નવું વર્ષ શરૂ થાય છે. વિક્રમ સંવતનું નવું વર્ષ દિવાળીના પછીના દિવસે આવે છે અને તે દિવસે આપણે ખૂબ ધામધૂમથી એનું સ્વાગત કરીએ છીએ. વહેલા ઉઠી ભગવાનને પગે લાગીએ, મંદિરે દર્શન કરવા જઈએ, વડીલોને પગે લાગીએ અને સ્નેહી સગા સંબંધીઓને મળીને નવા વર્ષની શુભકામના નૂતન વર્ષાભિનંદન સાથે આપણે આપીએ છીએ. ત્યાર પછીના દિવસે ભાઈબીજ ઉજવવામાં આવે છે. ભાઈબીજના દિવસે ભાઈ પોતાની બહેનને ત્યાં જાય છે અને ભોજન ગ્રહણ કરે અને બહેનને યથાઉચિત ભેટ સોગાદ આપે છે. ભાઈ બહેનનો પ્રેમ તો જેટલો વર્ણવીએ એટલો ઓછો છે. લગ્ન પછી ભાઈ બહેન છૂટા પડે છે ત્યારે એમને મળવા માટે એક સુંદર મજાના દિવસ સ્વરૂપે આપણા પૂર્વજોએ આ તહેવાર રાખ્યો છે. એની પાછળ પણ એક સરસ વાર્તા છે. યમરાજની બહેન યમુના ને ઘરે કેટલા બધા આમંત્રણ છતાં યમરાજ પહોંચી નથી શકતા. પણ એક દિવસ અચાનક જ દિવાળી પછીના ગોવર્ધન પૂજાના બીજા દિવસે ભગવાનને યમરાજ છે એ યમુનાજીને ત્યાં જાય છે અને ભોજન ગ્રહણ કરે છે. સાદું ભોજન પણ ખૂબ પ્રેમથી બનાવેલું ભોજન ખૂબ ભાવે છે યમરાજને અને આશીર્વાદમાં યમુનાજી ભેટ સોગાદ સ્વરૂપે માંગે છે કે આજના દિવસે જે પણ વ્યક્તિનું મૃત્યુ થાય એને સીધા વૈકુંઠમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે વાસ થાય. તો આ રીતે આપણે દીપાવલીના આ દિવસોને સરસ રીતે ઉજવીએ છીએ. તારી સાથે આ સ્વરૂપે દિવાળી ઉજવવાની મને ખૂબ મજા આવશે. દરેક ક્ષણ અને દરેક પળને હું મનોમન તારી સાથે માણતી રહીશ. તને દરેક વખતે મારી સાથે જોડતી રહીશ. હવે આરામ કરો બેટા. ખૂબ ખૂબ આશીર્વાદ, શુભાશીષ. તમારી આંખો બંધ જ રાખો. હાથ પેટ ઉપર ફેરવતા રહ્યો થોડી વાર સુધી. ત્યાર પછી બંને હાથની હથેળી ઘસી આંખ ઉપર લગાવો. આંખ હથેળીમાં જ ખોલ બંધ કરી સંવાદ સમાપ્ત કરો. ઓમ શાંતિ. આવા જ અવનવા વિડીયો સાથે ફરી મળીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ. ધન્યવાદ.